નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં ને? ઓનલાઈન એજ્યુકેશન નીલકંઠ સ્કૂલ મોરબીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય ગણિત પ્રકરણ 10 પેટર્નની રમત, બરાબર, ચલો એમાં જોશું. પેટર્ન એટલે શું? તમે ઘણી બધી જગ્યાએ જુદી જુદી ડિઝાઇન જોઈ હશે, જોઈ છે. જુઓ, અહીંયા આપણા પાઠ્યપુસ્તકની જ આપણે વાત કરીએ તો આપણા પાઠ્યપુસ્તકમાં અહીંયા પણ તમે જોઈ શકો છો કે ઉપરના ભાગમાં તમને આવી રીતે પેટર્ન બનાવીને આપી, બરાબર. એને આવો ષટકોણ જેવો આકાર આપ્યો અને એ આકારમાં રંગ પૂર્યા, બરાબર. તો એનાથી પેટર્ન બની ગઈ. જો દેખાય છે, હા. તો આને કહેવાય પેટર્ન. તો પેટર્ન આવી તમે ઘણી બધી જગ્યાએ જોઈ હશે. તમારા મમ્મીની સાડી છે તો સાડીમાં પણ તમે જોયું હશે કે કેરીના ડિઝાઇનની, બરાબર, પછી કોઈ ફૂલના ડિઝાઇનની, આવી રીતે તમે ઘણી બધી એવી પેટર્ન જુદી જુદી જોઈ. પછી તમારા મમ્મીના દુપટ્ટામાં તમે જોઈ હશે. ત્યાર પછી આપણી ઘરે ચાદર હોય, બરાબર, ચાદર છે તો ચાદરમાં પણ આપણને પેટર્ન જોવા મળે. એમાં પણ એક જ ફૂલનો ઉપયોગ કરીને આખી ડિઝાઇન બનાવેલી હોય, બરાબર. ત્યારબાદ ઓછાળ છે, તો આવી રીતે આપણે ઘણી બધી જગ્યાએ આવી જુદી જુદી ડિઝાઇન દ્વારા પેટર્ન બનાવેલી જોઈ હશે. તો ચાલો અહીંયા આપણે આ ચેપ્ટરમાં આપણે પેટર્ન વિશે વધારે આગળ ભણીશું. જુઓ, અહીંયા ટીનું છે એ આ બ્લોકનો ઉપયોગ સાડી બનાવવા કરે છે. આ બ્લોક અહીંયા તમે જુઓ છો કે આ એક ડિઝાઇન છે, એવી એને ડિઝાઇન પસંદ કરી છે, બરાબર. તો આ ડિઝાઇનનો એ ઉપયોગ કરી એને અહીંયા આપણે બ્લોક શબ્દ વાપર્યો છે. શું વાપર્યું છે? ડિઝાઇન ક્યારે બને, પેટર્ન ક્યારે બને, કે આ જ પેટર્ન, આ જ બ્લોકનો ઉપયોગ આપણે વારંવાર કરીએ ત્યારે એ આખી એક ડિઝાઇન બની જાય. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો એ જ બ્લોકનો એને આવી રીતે ગોઠવી, એટલા માટે એ પેટર્ન બની ગઈ. તો આ બ્લોકનો ઉપયોગ કરી અને પેટર્ન બનાવે છે ટીની. હવે જુઓ, અહીંયા સાડીમાં એને કઈ રીતે આ બ્લોકનો ઉપયોગ કર્યો? તો કે સાડીની ડિઝાઇનમાં આવી રીતે એને આ બ્લોક ગોઠવા, કે આ ડિઝાઇન જે હતી એને આ સીધી લાઈન કરી, ત્યાર પછી અહીંયા એક સવડો બ્લોક અને એક અવળો બ્લોક, એવી જ રીતે એક સવડો અને એક અવળો બ્લોક, બરાબર. આ રીતે એને બ્લોક મૂકી અને ડિઝાઇન બનાવી. જોયું, સાડીની સુંદર ડિઝાઇન તમને દેખાય છે, દેખાય છે ને? હા. તો આવી રીતે આપણે પણ બનાવી શકીએ. જુઓ, એ જ બ્લોકનો ઉપયોગ કરીને અહીંયા તમને જે આ બ્લોક આપ્યો હતો, આ જ બ્લોકનો ઉપયોગ કરીને એને નીચે આ ચાદરમાં ચાદર બનાવવા માટે કર્યો. ચાદરમાં એને કઈ રીતે બ્લોક ગોઠવા? તો કે જુઓ, આવી રીતે સામસામે બે, એવી રીતે ચાર બ્લોક ગોઠવા સામસામે છે. આ એક જ ફૂલની અંદર આવા એવા ચાર બ્લોક આવેલા છે. જુઓ, છે ચાર બ્લોક, બરાબર. તો આ રીતે એને બ્લોક ગોઠવી અને ચાદરની ડિઝાઇન બનાવી, બરાબર. એ આપણે બ્લોકને કઈ રીતે ગોઠવવા, એ આપણે શું બનાવવું છે, સાડીની ડિઝાઇન બનાવી છે, ચાદરની ડિઝાઇન બનાવી છે, એના ઉપરથી ખ્યાલ આવે, બરાબર. હવે અહીંયા પણ જુઓ, અહીંયા દુપટ્ટામાં એને એ જ બ્લોકનો ઉપયોગ કરીને દુપટ્ટાનો બનાવ્યો છે. જુઓ, એમાં એને બ્લોક કઈ રીતે ગોઠવા? તો કે એક બ્લોક છે આવી રીતે સવળો અને બીજો બ્લોક છે આવી રીતે અવળો, બરાબર. આવી રીતે એને બ્લોક ગોઠવી અને આખી સાડીની ડિઝાઇન બનાવી. જુઓ, જોઈ શકો છો, છે ને? તો આવી ડિઝાઇન આપણને પણ કોઈ પણ એક બ્લોક આપવામાં આવે તો આપણે પણ બનાવી શકીએ ને? જુઓ અહીંયા, હવે આપણે આગળ જોઈએ કે શું તમે જોઈ શકો છો ટીનુએ એક જ બ્લોકનો ઉપયોગ કરી જુદી જુદી પેટર્ન કેવી રીતે બનાવી. જોયું ને કે એને એક જ બ્લોકનો ઉપયોગ કરીને સાડીની પેટર્ન બનાવી, ત્યાર પછી ચાદરની પેટર્ન બનાવી અને દુપટ્ટાની પેટર્ન બનાવી. તો અહીંયા આપણને હવે એમ કહે છે કે તમે પણ આ બ્લોકનો ઉપયોગ કરો અને જુદી જુદી 3 પેટર્ન બનાવો. કેટલી પેટર્ન બનાવવાનું કહે છે? 3 પેટર્ન, બરાબર. તો આ બ્લોક, પહેલાં તો આપણે એ બ્લોકને દોરતા શીખવાનું. કઈ રીતે દોર્યો છે? તો કે જો આવો, પહેલાં તો એને વી આકાર દોર્યો છે. પછી તો કે વી આકારમાં
રીતે એને આ બ્લોક બનાવેલો છે. બરાબર, તો આવી રીતે આપણે આ બ્લોક દોરતા પહેલાં શીખી જવાનું. પછી આપણા માઇન્ડમાં જે વિચાર આવે, આપણે જુદી જુદી ડિઝાઇન, આપણને બધાને અલગ અલગ વિચાર આવે, બરાબર, તો આપણે કઈ રીતે ગોઠવવું એ આપણે વિચારવાનું. અને સરસ મજાની પેટર્ન, અહીંયા તમારે ત્રણ જુદી જુદી પેટર્ન બનાવવાની છે. કેટલી? ત્રણ. જુઓ, અહીંયા તમને ત્રણ બોક્સ આપ્યા છે. આ ત્રણે ત્રણ બોક્સમાં તમારે તમારી રીતે પેટર્ન બનાવવાની છે. જુઓ, હવે અહીંયા હું તમને મારા બે ત્રણ વિચારો કે મેં જેવી રીતે પેટર્ન બનાવી એ બતાવું, પછી તમારે તમારી રીતે અલગ તમને જે જુદી રીતે આવડે કે આ બ્લોકને આવી રીતે ગોઠવશું તો પણ પેટર્ન બને, આવી રીતે ગોઠવીએ જુઓ એ બ્લોકને તમે અહીંયા આ રીતે તમે બનાવતા જાઓ તો અહીંયા પણ પેટર્ન બને, બરાબર, એવી રીતે આમ સામ સામે ગોઠવી શકો. પછી આ ચારે ખૂણે ગોઠવી શકો, તો કે એવી રીતે તમને જે વિચાર આવે એ મુજબ તમારે પેટર્ન બનાવવાની. જુઓ, અહીંયા મેં મારી રીતે બનાવેલી પેટર્ન બનાવું. જુઓ, મેં એ જ બ્લોકનો ઉપયોગ કરીને મેં આમ સામ સામે એવા બે બ્લોક રાખ્યા, એટલે થઈ ગઈ આ ડિઝાઇન, બરાબર. આવી ડિઝાઇનનો ઉપયોગ આપણે દુપટ્ટા છે, સાડી છે, એમાં આપણે કરી શકીએ, બરાબર. ત્યાર પછી બીજી ડિઝાઇન જોઈએ, તો કે જુઓ આ બ્લોક કે ચાર ચાર આખું એક ફૂલ બની જાય, કે ચાર બ્લોક ઉપયોગ કરો એટલે એક ફૂલ બની ગયું, બરાબર. તો આ રીતે પણ ઉપયોગ કરીને આપણે પેટર્ન બનાવી શકીએ, બરાબર. ત્યાર પછી ત્રીજી પેટર્ન, જો આ રીતે પણ ઉપયોગ કરીને પેટર્ન બનાવી શકીએ. આવી ડિઝાઇન આપણે ઓછાળ છે, ચાદર છે, આવી જગ્યાએ તમને અમુક જગ્યાએ જોવા મળે, બરાબર. તો તમે પણ તમારી રીતે, મેં અહીંયા ત્રણ પેટર્ન મેં મારી રીતે બનાવીને તમને એ બતાવેલી છે. હવે તમને આનાથી પણ જુદા વિચાર આવે, જુદા આઈડિયા આવે, એ પ્રમાણે તમારે પેટર્ન પાઠ્યપુસ્તકમાં ત્રણેય બોક્સમાં બનાવવાની છે. ચલો હવે આગળ જોઈએ. તો યામિનીએ તેની પાસેના બ્લોકનો ઉપયોગ કરી કેટલીક પેટર્ન બનાવી, તેને આ પેટર્ન આગળ વધારવામાં મદદ કરું છું. યામિનીએ આ જે પેટર્ન બનાવી એને આપણે આગળ વધારવાની કઈ રીતે, તો કે જો આ પહેલા બોક્સમાં એક પાન છે, બરાબર, બીજામાં તો કે બે છે, પછી ત્રીજામાં તો કે ત્રણ છે. દરેક વખતે શું થાય છે, એક એક પાન છે એવું મેળતા જાય છે. પછી ચોથા બ્લોકમાં એક આખું ચાર પાનનું ફૂલ બની ગયું, બરાબર. તો હવે ફરીથી એને ઉપયોગ કર્યો, કે પાંચમા બોક્સમાં એને ફરીથી એક પાનનો. હવે અહીંયા છઠ્ઠા બોક્સમાં આપણે કેટલા પાન દોરીશું? હા, અહીંયા જે બીજા બોક્સમાં દોર્યા બે પાન, એવી રીતે તમારે આ છઠ્ઠા બોક્સમાં બે પાન દોરીવાના રહેશે, બરાબર. ત્યાર પછી આ સાતમા બોક્સમાં ત્રણ અને છેલ્લા બોક્સમાં આ ચાર પાનનું, બરાબર. આવી રીતે આ પેટર્ન પૂર્ણ કરવાની છે. ચલો ત્યાર પછી આપણે આગળ જોઈએ, તો કે અહીંયા જુઓ, અહીંયા આ રેખા દોરેલી છે, એ રેખામાં એને જે પાન કરેલા છે એરા બતાવ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પહેલું બોક્સ છે એમાં બે રેખામાં સીધા ઉપરની સાઈડ પાન દેખાય છે, બરાબર. ત્યાર પછી આ બોક્સમાં અહીંયા બે જ રેખા છે, પણ એના પાન તમને નીચેની સાઈડ દેખાય છે, દેખાય છે. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો છે. ત્યાર પછી એને ત્રીજા બોક્સમાં ત્રણ રેખા દોરી. કેટલી દોરી? ત્રણ રેખા દોરી. ત્રણ રેખામાં એને ઊભા બોક્સ, જુઓ અહીંયા તમે જોઈ શકો છો કે ત્રીજા બોક્સમાં એને ત્રણ રેખા દોરી, અને ત્રણેય રેખામાં અહીંયા જેમ સીધા પાન આમ ઉપરની સાઈડ દેખાતા હતા એવી રીતે આમાં પણ ઉપરની સાઈડ બતાવ્યા. ત્યાર પછી ચોથા બોક્સમાં ત્રણ રેખા જ છે, પણ એમાં તમને જે પાન છે એની નીચેની સાઈડ તમને દેખાય છે. આ રીતે દોર્યા છે, જુઓ આ રીતે દોર્યા છે. તો હવે આપણે હવેની પેટ હવેના બોક્સમાં આપણે શું કરવાનું છે?
चार रेखा दोरीशु अने चारे चार रेखा मा कई रीते पान दर्शावशु तो के आवी रीते पान छे आ रीते दर्शावाना ऊपर नी साइड जता हो ए रीते बराबर। तो आ चारे चार रेखा मा आपणे एवी रीते ऊपर नी साइड जता होय एवी रीते दर्शावाना छे। चलो त्यार पछीना बॉक्स मा चार रेखा ज दोरवानी। જોયું અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પહેલા બે બોક્સમાં એને બે રેખા, બીજા બે બોક્સમાં ત્રણ રેખા, હવે પછીનામાં આપણે ચાર રેખા દોરીશું। ચાર રેખા બે બોક્સમાં દોરી, એકમાં ઉપરની સાઈડ એકમાં નીચેની સાઈડ, ત્યાર પછી છેલ્લા બોક્સમાં ફરીથી આપણે કેટલી રેખા દોરીશું, બે રેખા બરાબર। અને બે રેખા દોરી અને એના જે પહેલા બોક્સમાં જે રીતે આ રીતે દર્શાવ્યું એ જ રીતે એના પાન દર્શાવવાના છે। ચાલો ત્યાર પછી આપણે જોઈએ કે અહીંયા વર્તુળની ડિઝાઇન આપેલી છે બરાબર। તો વર્તુળમાં ચાર ભાગ કરેલા છે, એક સરખા ચાર ભાગ કરેલા છે, એમાંથી એક ભાગમાં રંગ પૂર્યો, પણ કઈ રીતે રંગ પૂર્યો જુઓ। તો કે પહેલા વર્તુળમાં આ બોક્સમાં રંગ પૂર્યો, બીજામાં એના પછીના એટલે કે આ બોક્સમાં રંગ પૂર્યો, ત્યાર પછી ત્રીજા વર્તુળમાં આ બોક્સમાં એટલે કે એના પછીના, હવે અહીંયા તમે જે વર્તુળ દોરશો એના એક સરખા ચાર ભાગ કરવાના, હવે એમાં કઈ જગ્યાએ રંગ આવશે બાળકો? અહીંયા આવશે બરાબર। તો આ ભાગમાં તમારે રંગ પૂરી દેવાનો, ત્યાર પછી આમાં વર્તુળ દોરવાનું। હવે ચાલો અહીંયા તો રંગ પૂર્યો, હવે પછીના વર્તુળમાં અહીંયા રંગ આવશે આવશે અને છેલ્લા બોક્સમાં વર્તુળ દોરી અને એમાં રંગ પૂરવાનો આવશે આમ બરાબર। તો આ રીતે આ પેટર્ન પણ તમારે વર્તુળ સરસ મજાનું પરિકરથી, હવે તો બધાને દોરતા આવડી ગયું ને, તો આપણે પરિકરથી સરસ મજાનું વર્તુળ દોરી અને એના એક એક ભાગમાં જે મુજબ એક પછી એક ભાગમાં રંગ પૂરવા। ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ, હવે આ તો આપણે આકૃતિ ઉપરથી પેટર્ન હતી, હવે આપણે થોડાક અક્ષરો, આંકડા અને અક્ષરો ઉપરથી પેટર્ન જોઈએ। તો કે જુઓ આપણે આંકડા અને અક્ષરોના ઉપયોગથી પણ સુંદર પેટર્ન રચી શકીએ છીએ, રચી શકવું એટલે કે બનાવી શકીએ છીએ, કે આપણે અક્ષરો અને આંકડાની મદદથી પણ સુંદર પેટર્ન બનાવી શકાય। જુઓ એના થોડાક ઉદાહરણો તમને આપેલા છે એને આગળ વધારો। ચાલો આપણે જોઈએ કે એમાં શું કરવાનું છે। હવે પહેલું જુઓ કે પહેલા વર્તુળમાં એને લખ્યું છે એ બી સી, પછી ડી ઈ એફ એટલે કે એ બી સી, સી પછી ડી ઈ એફ બરાબર, એફ પછી તો કે જી એચ આઈ, પછી આઈ પછી હવે શું આવશે? જે કે અને એલ બરાબર, અને ત્યાર પછી એમ એન અને ઓ, અને છેલ્લા વર્તુળમાં ઓ પછી પી ક્યુ અને આર આવડે, આપણને એબીસીડી આવડે એટલે આ પેટર્ન પૂર્ણ કરતા આવડે બરાબર। જોયું અહીંયા તમને એબીસીડીના પહેલાં ત્રણ આલ્ફાબેટ, પછી સી પછીના ત્રણ આલ્ફાબેટ, અને ત્યાર પછી એફ પછીના, હવે આઈ પછીના, એવી રીતે આપણે એબીસીડી બોલતું જવાનું અને ત્રણ ત્રણ આલ્ફાબેટ લખતું જવાનું। ચાલો ત્યાર પછીની પેટર્ન છે એ આપણે જોઈએ કે અહીંયા લખ્યું છે કે 28 ઝેડ। તો આ પેટર્નમાં શું કર્યું? અંકનો પણ ઉપયોગ કર્યો અને આલ્ફાબેટ એટલે અક્ષરનો પણ ઉપયોગ કર્યો બરાબર, 28 ઝેડ। હવે 28 એ સંખ્યા છે અને ઝેડ છે, તો ઝેડ એબીસીડીનો છેલ્લો આલ્ફાબેટ, કેટલામો આલ્ફાબેટ છે? છેલ્લો આલ્ફાબેટ છે બરાબર। તો હવે 28 પહેલાં, હવે 28 પહેલાં 27 આવે બરાબર, અને ઝેડ પહેલાં વાય આવે બરાબર। એક એક સંખ્યા આગળ વધારવાની, આગળની સંખ્યા લેવાની અને આલ્ફાબેટ પણ એક એક આગળનો લેવાનો, એને છેલ્લેથી આલ્ફાબેટ લીધા છે, તો છેલ્લા પછી ઝેડ પહેલાં તો આપણને ખબર છે કે વાય આવે બરાબર, એટલે વાય,
અને 28 પહેલાની સંખ્યા 27 આવે, એવી જ રીતે 27 પહેલાની સંખ્યા 26 આવે, બરાબર. અને y પહેલાનો આલ્ફાબેટ x આવે, આવે હ. હવે 26 પહેલાની સંખ્યા કઈ આવે? તો કે 25. તો પહેલા આપણે ત્રણેય બોક્સમાં સંખ્યા લખી નાખાય. 25 પહેલાની સંખ્યા તો કે 24, અને 24 પહેલાની સંખ્યા તો કે 23, બરાબર. સંખ્યા લખાઈ ગઈ. હવે આલ્ફાબેટ, હવે અહીંયા x, y અને z તો આપેલા, તો x પહેલા કયો આલ્ફાબેટ આવે? વિચારો જોઈ કયો આલ્ફાબેટ આવે. હા, x પહેલા કયો આવશે? w આવે ને, w. તો અહીંયા 25 ની બાજુમાં આપણે w લખવાનું, અને w પહેલા કયો આવે? v, બરાબર. તો 24 ની બાજુમાં v લખવાનું, અને 23 ની બાજુમાં v પહેલા કયો આવે? તો કે u. હવે જોઈ લેવાનું, u v w x y z, બરાબર. ક્રમમાં આવે છે ને, છેલ્લેથી આપણે આલ્ફાબેટ લખતું જવાનું અને સંખ્યા લખતું જવાનું. આ રીતે પેટર્ન પૂર્ણ કરવાની. હવે ત્યાર પછીની પેટર્ન છે એ જોઈએ. જુઓ, આ બોક્સમાં, આ ત્રિકોણમાં એને 864 લેખા, પછીનામાં 764 લેખા, પછી 664 લેખા. તો હવે 664, હવે આમાં શું કર્યું છે કે શું કર્યું આ પેટર્ન એને કઈ રીતે બનાવી? તો કે દરેક વખતે 100 ઘટાડે છે ને, 864માંથી 100 બાદ કરો એટલે 764, 764માંથી 100 બાદ કરો એટલે 664. હવે 664માંથી આપણે 100 બાદ કરી એટલે કેટલા આવે? 564. 564માંથી પણ આપણે 100 બાદ કરીએ તો આવશે 464, બરાબર. અને 464માંથી પણ આપણે 100 બાદ કરીએ તો કેટલા આવશે? 364. કેટલા? 364 આવે, બરાબર. તો કે આવી રીતે આ પેટર્ન પૂર્ણ કરેલી છે. ચાલો હવે ત્યાર પછીની, હવે તમે જોશો, વિચારશો તો તમને પણ વિચાર આવશે કે આ પેટર્નમાં આવી રીતે કરેલું છે. જો પહેલામાં 9, બીજામાં 109, ત્રીજામાં 209, બરાબર. તો આમાં શું કર્યું છે? દરેક વખતે કેટલા ઉમેરા છે? તો હા, 9માં 100 ઉમેરા એટલે 109 થયા, બરાબર. હવે 109માં ફરીથી 100 ઉમેરા એટલે 209 થયા. હવે 209માં આપણે 100 ઉમેરીએ એટલે શું જવાબ આવે બાળકો? હા, 309 આવે ને, 309. તો 309, પછી 409, પછી 509, આવી રીતે આ પેટર્ન પૂર્ણ થાય. આવડે, બરાબર. હવે અહીંયા તમને એમ કહે છે કે તમારી પોતાની સંખ્યાની પેટર્ન બનાવો. જુઓ, અહીંયા આપણને સંખ્યામાં એની રીતે આપણને પેટર્ન આપી, તો આપણે પણ આપણી રીતે અહીંયા બે સંખ્યાની પેટર્ન બનાવવાની છે. જો માની લ્યો કે હું તમને એક ઉદાહરણ આપું, એવી રીતે તમે તમારી રીતે જુદી પણ પેટર્ન બનાવી શકો કે અહીંયા હું 50 લખું, પછી બીજા બોક્સમાં 100 લખું, ત્રીજામાં 150 લખું. તો આ પેટર્ન કઈ રીતે આગળ વધી? તો કે દરેક વખતે કેટલા ઉમેરા? હા, 50 50, 50માં 50 ઉમેરા તો 100 થયા, 100માં 50 ઉમેરા તો 150 થયા, 150માં આપણે 50 ઉમેરીએ તો 200 થાય ને, અને 200માં આપણે 50 ઉમેરીએ તો 250 થાય બાળકો, અને 250માં 50 ઉમેરીએ તો 300 થાય. તો આવી રીતે પેટર્ન બનાવી શકીએ. પછી તમે તમારી રીતે પણ પેટર્ન બીજી બનાવી શકો, બરાબર. એવી આપણે તમારે અહીંયા તમારી રીતે બે પેટર્ન તમારી જાતે બનાવવાની છે, બરાબર. અત્યારે આપણે જે પેટર્ન શીખાય એ ઉપર, અને આગળ આપણને જે બ્લોકનો ઉપયોગ કરીને સાડીની, ચાદરની, દુપટ્ટાની પેટર્ન બનાવીને આપેલી હતી, એવી રીતે જે બ્લોક આપણને આપ્યો છે, મેં તમને બતાવ્યું, એવી પણ પેટર્ન તમારે જોયું. આ મેં જે તમને આ બ્લોકની મદદથી અહીંયા તમને આ બ્લોક આપ્યો છે, એ બ્લોકની મદદથી મેં તમને ત્રણ પેટર્નના ઉદાહરણ આપ્યા. તો એવી ત્રણ પેટર્ન તમારે બીજા વિચાર આવે તો એ પણ તમારે અહીંયા દોરવાની
રહેશે બરાબર આટલું તમારે હોમવર્કમાં આજે આપણે જ્યાં સુધી સમજ્યા એટલું પાઠ્યપુસ્તકમાં કમ્પ્લીટ કરવાનું રહેશે બરાબર બાળકો ફરી મળીશું આપણે આવતા લેક્ચરમાં ત્યાં સુધી રજા લઈએ